यस्यास्ति वै मङ्गलम् मित्रे मङ्गलदे चतुर्विलसितम् लोणाम्बरं मङ्गलम् वक्त्रं मङ्गलक्रोचपादचलितम् यस्याखिलं मङ्गलम् सोऽयं मङ्गलमूर्तिराशु जगतो नित्यं क्रियामङ्गलम् नित्यं क्रियामङ्गलम् श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामी ने नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण। श्री हरि सौ प्रथम જ્યારે સંતોને સત્સંગ કરવા માટે ગામડા વિચરણ કરવા માટે મોકલે છે ત્યારે ભલામણ કરે છે કે હે સંતો, આપણો સંપ્રદાય એ આચરણનો છે પણ કેવળ વાતોનો. આચરણ વગર આપેલો ઉપદેશ એ ક્યારેય જીવનમાં સામેવાળી વ્યક્તિને અસર કરી શકતો નથી. જેટલું આપણું આચરણ વિશુદ્ધ હોય અને એ આચરણ જોઈ અને સામેવાળી વ્યક્તિમાં પરિવર્તન આવે, એવું પરિવર્તન ક્યારેય વાતોથી થતું નથી. આપણો સંપ્રદાય આચરણ પ્રધાન છે પણ વાત પ્રધાન નથી. મહાભારતમાં પણ વ્યાસજીએ કહ્યું કે આચારાત લભતે ધર્મમ, આચારાત લભતે ધનમ, આચારાત શ્રિયમ આપનોતિ, આચારો હંતિ અલક્ષણમ. કહેતા સારા આચરણથી જ ધર્મની સિદ્ધિ થાય છે. સારા આચરણથી, સદાચારના પાલનથી જ ધનની પ્રાપ્તિ થાય છે. સદાચારના પાલનથી જ યશ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અને સદાચારનું પાલન કરવાથી જ અશુભ લક્ષણો કે જીવનમાં દુર્ગુણોનો નાશ થાય.
એટલે આચરણ છે એ પ્રધાન છે. શાસ્ત્રમાં એમ પણ કહ્યું સદાચારઃ પવિત્રાશ્ચ બ્રાહ્મણા બ્રહ્મવિત્તમઃ તેષાં દર્શન માત્રેણ મહાપાપે વિમુચ્યતે. શું કહે છે કે એવો કોઈ બ્રાહ્મણ હોય કે જે સદાચારનું નિરંતર પાલન કરતો હોય, આંતરિક અને બાહ્ય રીતે પવિત્ર હોય, બ્રહ્મવિત્તમ કહેતા આત્મા પરમાત્માનું અને શાસ્ત્રોનું જ્ઞાન જેને જીવનમાં ચરિતાર્થ કરેલું હોય, એવા બ્રાહ્મણના દર્શન માત્રથી જીવના મહાપાપ હોય તોય બળીને ભસ્મ થઈ જાય. તો અહીંયા પણ શું પ્રધાન આવ્યું? આચરણ. સદાચારઃ પવિત્રાશ્ચ. પહેલું શું લક્ષણ બતાવ્યું? સદાચારી હોવો જોઈએ. પહેલી કન્ડિશન એ આવી. એટલે હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજ કળશ 7 વિશ્રામ 49 માં કહે છે કે સત્સંગની અભિવૃદ્ધિ સદાચારથી જ થાય છે અને સદાચાર સંપન્ન સંત હોય એના દ્વારા જ સત્સંગની અભિવૃદ્ધિ થાય છે. પણ સારી સારી વાતો કરતા આવડે એનાથી કઈ સત્સંગ વધે નહીં. સદ્ધર્મવાળા શુભ હોય સંત, એનાથી સત્સંગ વધે અનંત. ભલે ભણ્યા કે ન ભણેલા હોય, તેના થકી થાય સમાસ તોયા. સંન્યાસી શાસ્ત્રો બહુધા ભણે છે, તે ગામ ગામે રખડે ઘણે છે. ભલે ભલા પંડિત તે ગણાય, વધે ન તેના થકી સંપ્રદાય. શું કહે છે વિહારીલાલજી મહારાજ કે સદધર્મમાં નિષ્ઠાવાળા જો કોઈ શુભ આચરણવાળા સંત હોય તો એ સંતના યોગમાં આવનારા જીવાત્મામાં ચોક્કસ સત્સંગના સંસ્કારનું સિંચન થાય અને એવા સંત થકી જ અનંત ગણો સત્સંગ વધે છે. પછી ભલે એ સંત ભણેલા હોય કે ભણેલા ન હોય, પણ સારા આચરણ સંપન્ન સંત હોય તો એના થકી આખા ગામમાં સમાસ થાય છે. વિહારીલાલજી મહારાજ કહે છે કે જગતમાં ઘણા બધા સંન્યાસીઓ છે, શાસ્ત્રોના અભ્યાસીઓ છે, ગામે ગામડે રખડે છે, પંડિત કહેવાય છે. પંડિતમાં અગ્રગણ્યમાં એમની ગણના પણ કદાચ થાય, પણ એના થકી જે તે સંપ્રદાયની વૃદ્ધિ થતી નથી. સંપ્રદાયની વૃદ્ધિ ત્યારે જ થાય કે જે સંપ્રદાયમાં સંતો ધર્મવાળા હોય. એ વગર ક્યારેય સંપ્રદાયની વૃદ્ધિ થાય નહીં. જો વાર્તા કાઈ નહીં કરાશે, વૃત્તાંત જોઈને જન શિષ્ય થાશે. ક્યાં સૂર્ય કોઈને ઉપદેશ દે છે, તથાપિ તેના ગુણોને નમે છે. ભગવાન શું કહે છે સંતોને? જો વાર્તા કઈ નહીં કરાશે, વૃત્તાંત જોઈ જન શિષ્ય થશે. શું કહે છે ભગવાન? ભલામણ કરે છે સંતોને, કદાચ તમે સત્સંગની સારી વાતો કરતા નહીં આવડે તો પણ કઈ ચિંતા નથી. વૃત્તાંત એટલે તમારું આચરણ, તમારો સદાચાર. એ જોઈ અને ઘણા મુમુક્ષુ જીવો સંપ્રદાયના આશ્રિત શિષ્ય ઓટોમેટિક થઈ જશે. શું પ્રધાન હોવું જોઈએ? આચરણ પ્રધાન હોવું જોઈએ. ક્યાં સૂર્ય કઈ ઉપદેશ દે છે, તથાપિ તેના ગુણોને સૌ નમે છે.
સૂર્યનારાયણની આપણે બધા આરાધના કરીએ છીએ દરરોજ સવારે વહેલા ઉઠીને, તો કઈ સૂર્ય ભગવાન આપણને કેવા આવે છે કે મને સૂર્ય નમસ્કાર રોજ કરો? હે, કેવા આવે છે? કોઈને ઘરે ઘરે કેવળ કહેણ મોકલે છે? કોઈને કહેણ મોકલતા નથી. પણ સૂર્યનારાયણ પાસે પ્રકાશનો ગુણ છે, તો એ આપણને પ્રકાશ આપે છે, તો ઓટોમેટિક આપણને અંતરમાં એવી પ્રેરણા થાય છે કે આપણે સૂર્ય નમસ્કાર કરીએ. થાય છે ને? ઓટોમેટિક એવું થાય છે ને કે આપણે સૂર્ય નમસ્કાર કરીએ, સૂર્યનારાયણને વંદન કરીએ. એમ કહે છે કે ઉપદેશ ન દેવા છતાં પણ આચરણ જોઈ, તમારા ગુણોને જોઈ અને સત્સંગ સંપ્રદાયની વૃદ્ધિ થશે. સભાજીતે શાસ્ત્ર સમસ્ત જાણી, વદેશુ સાહિત્ય સમેત વાણી, ધર્મ પ્રવૃત્તિ તેથી નહીં થાય, વાચાળ તે વિશ્વ વિશે ગણાય. શું કહે છે? કોઈ પંડિત હોય, શાસ્ત્રી હોય, પુરાણી હોય અને એને શાસ્ત્રોનું બહુધા જ્ઞાન હોય, કદાચ કોઈ સભામાં જાય તો સભામાં બેઠેલા તમામ પંડિતોનો પરાસ્ત કરી અને પોતાનો દિગ્વિજય પણ પ્રાપ્ત કરી લે, સાહિત્ય પ્રમાણે વાતો પણ કરી લે, પણ એનાથી કાંઈ સંપ્રદાયમાં ધર્મ પ્રવૃત્તિનું પ્રવર્તન થઈ શકતું નથી. વાચાળ તે વિશ્વ વિશે ગણાય. લોકમાં શું કહેવાય કે ફલાણા પંડિત છે, એ બોલવામાં બહુ ચતુર છે, આચરણમાં મીંડું, પણ બોલવામાં બહુ પ્રવીણ છે. લોકોમાં એની વાચાળમાં ગણતરી થાય. પણ સદ્ધર્મ વાળા સંત, એનો પ્રભાવ કેવો છે? સાધુ વિશે જ્યારે ધર્મ જણાય સારો, ત્યાં સુધી સત્સંગ ઘણો થનારો. શિથિલતા ધર્મ વિશે જણાશે, સત્સંગની વૃદ્ધિ તે પછી નહીં થશે. ભગવાન ભવિષ્યવાણી બાકી દે છે કે સંપ્રદાયમાં જ્યાં સુધી સારા ધર્મવાળા સાધુઓ રહેશે, ત્યાં સુધી સત્સંગ વિકસિત થશે. અને જેમ જેમ સાધુઓ સંપ્રદાયના ધર્મમાં શિથિલતા લાવી દેશે, એમ એમ સત્સંગની વૃદ્ધિ થતી અટકી જશે. નવા મુમુક્ષુઓ સંપ્રદાયમાં જોડાશે નહીં. એટલે મુખ્ય શું છે? વાતો કે આચરણ? આચરણ છે, એ જ મુખ્ય છે. એટલે આપણો સંપ્રદાય છે એ વાતોનો નથી, પણ કેવળ અને કેવળ આચરણનો છે. આચરણ પ્રધાન છે. આપણા સંપ્રદાયના સંતોનું વર્તન જોઈને ઘણા બધા અલગ અલગ સંપ્રદાયના અલગ અલગ દેવી દેવતાઓના ઉપાસકો, અલગ અલગ જ્ઞાતિના લોકો પણ સંપ્રદાયમાં સત્સંગી થવા માટે વર્તમાન ધારણ કરી, સત્સંગી થવા માટે, કંઠી ધારણ કરવા માટે તૈયાર થાય છે. એનું મુખ્ય કારણ શું છે? આચરણ. સંતોનું આચરણ સારું છે. કથા વાર્તા થાય તો એ ઠીક, ન થાય તો એ ઠીક, પણ જો સંપ્રદાયમાં સંતોનું આચરણ સારું હશે તો સંપ્રદાયનો વિકાસ ઓટોમેટિક થશે. આપણો સંપ્રદાય તમે જુઓ, અત્યારે સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત થઈ ગયો છે. તો કઈ સંપ્રદાયમાં કઈ વિદ્વાન સંતો કઈ બહુ વધારે નથી, પણ સંપ્રદાયમાં સંતો અને હરિભક્તો સદાચાર પ્રિય છે. તો એના પરિણામે અનેક સભાઓનું આયોજન ન થવા છતાં પણ સંપ્રદાયમાં મુમુક્ષુઓ ખેંચાય. એટલે શ્રી હરિ સંતોને ભલામણ કરે છે કે તમારું વર્તન જ વાતો કરશે, તમારે બીજી કઈ વાતો વિશેષ કરતા નહીં આવડે તો ચાલશે. એકવાર મહારાજ ગઢપુરમાં લીંબદરુ નીચે સભા ભરી અને બેઠા છે. તે સભામાં અનેક વિદ્વાન સંતો તેમજ સંગીતકાર સંતો પણ બેઠા છે. શ્રી હરિએ ધ્યાનાનંદ સ્વામી અને સાંખ્યાનંદ સ્વામીને આજ્ઞા કરી કે તમે બંને સૌ પ્રથમ બોટાદ ગામ જાઓ અને ત્યાં સત્સંગ કરાવજો. શું ભલામણ કરી? બોટાદ ગામ જાઓ અને ત્યાં સત્સંગ કરાવો.
બંને સંતો સભામાં ઊભા થયા, મહારાજને બે હાથ જોડીને કહે છે કે હે મહારાજ, અમને નહીં બીજા કોઈ સંતોને મોકલો. મહારાજ કહે છે કેમ ના પાડો છો? એટલે શ્રી હરિને કહે છે કે મહારાજ, અમને કથા વાર્તા કરતા સારું આવડતું નથી, માટે તમે અમને મોકલશો તો અમે સત્સંગ કેવી રીતે કરાવશું? અમને સત્સંગ કરાવતા આવડતું નથી. શ્રી હરિ કહે છે ધ્યાનાનંદ સ્વામી, તમે બંને મહાપુરુષો અમારા વચને જાઓ, તમારું વર્તન જ વાતો કરશે, તમને બીજી કાંઈ વાતો કરવાની જરૂર જ નહીં પડે. શું કીધું? તમારું વર્તન જ વાતો કરશે, તમારે બોટાદમાં જઈ અને બીજી કાંઈ પ્રવૃત્તિ, કાંઈ કથા વાર્તા કરવાની જરૂર જ નથી. બંને સંતોને મહારાજના વચનમાં વિશ્વાસ, હિંમત કરી અને બોટાદ આવ્યા. અત્યારે તો મંદિર થઈ ગયું, એ વખતે કઈ મંદિર હતું નહીં, સંપ્રદાયનો પાયો નખાય છે. એટલે એ વખતે મંદિરની જગ્યાએ ઓરડી હતી ખાલી. શું હતું? ઓરડી. મંદિર કઈ હતું નહીં. એટલે ઓરડીમાં જઈને બે સંતો ત્યાં રોકાણા. એટલે એકવાર ગામમાં ભિક્ષાવૃત્તિ કરવા જાય અને પછી આખો દિવસ ભગવાનના ધ્યાન ભજનમાં બેસી જાય. થોડા દિવસ થયા એટલે બોટાદમાં ધીરે ધીરે સમાચાર પ્રસરી ગયા. એ વખતે તો અત્યારના જેવી સોશિયલ મીડિયા એક્ટિવ કઈ હતું નહીં. એટલે ધીરે ધીરે સમાચાર, થોડા દિવસ થયા એટલે સમાચાર બધે પ્રસરી ગયા કે ગામમાં સ્વામિનારાયણના સંતો આવ્યા છે. મોટા મોટા વણિકોને ખબર પડી કે આપણા ગામમાં સ્વામિનારાયણના સંત આવ્યા છે, બહુ બહાર નીકળતા નથી, અખંડ ભજનમાં જ બેસી રહે છે. એટલે મોટા મોટા વણિક શેઠિયાઓમાં આગેવાન હતા, એ બધાએ સંતો પાસે ઓરડીમાં આવ્યા, વૃત્તાંત પૂછ્યું, કોના સાધુ છો, શા માટે આવ્યા છો, શું તમારું પ્રયોજન છે? એટલે ધ્યાનાનંદ સ્વામી અને સાંખ્યાનંદ સ્વામી એ બધા મોટેરા આગેવાનો હતા, એમને કહ્યું કે આજે કળિયુગમાં સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થયા છે, અમે એના સંતો છીએ અને એમની ભક્તિ કરીએ છીએ, એમની ઉપાસના કરીએ છીએ, અને આ કળિયુગમાં જે કોઈ પણ મુમુક્ષુ જીવ એમના આશ્રિત થાય છે તેને ભગવાન પોતે દર્શન દઈ અને અંતકાળે પોતાના દિવ્ય અક્ષરધામમાં તેડી જાય. સંતોની વાણી સાંભળી અને આ વણિકો હસવા લાગ્યા, કારણ કે એમને પેલા વાત ઘરે ઉતરી નહીં. થોડા દિવસ થયા પણ આ સંતોનું વર્તન તો એઝ ઇટ ઇઝ, કઈ ફેરફાર થયો નહીં. એક વાર ભિક્ષા માંગવા જાય ને પછી અખંડ ભજન કર્યા કરે. એટલે પછી પાછા એમને વણિકોને સમાચાર મળ્યા કે આ સંતો ગામમાં રહે છે અને આ સંતોમાં ભજન કરવાની શક્તિ ઘણી છે અને બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાતા નથી, નિષ્પૃહી છે, માટે એમના ભગવાન સાચા હોવા જોઈએ. ઓટોમેટિક એમને અંતરમાં પ્રેરણા થઈ ગઈ કે આમના ભગવાન સાચા છે, નહીતર આવું વર્તન હોય નહીં. નહીતર આવા સંતો વર્તનશીલ હોય જ નહીં. આમ નિશ્ચય કરી અને વણિકો ધ્યાનાનંદ સ્વામી અને સાંખ્યાનંદ સ્વામીને પાસેથી ઉપદેશ લીધા વગર જ સત્સંગી થવા માટે તૈયાર થઈ ગયા. જો ખાલી વર્તન જ કર્યું ને, એમણે કઈ કર્યું? રોજ કઈ વણિકોને સત્સંગ કરાયો? દરરોજ કઈ સભામાં આવતા હતા? આવ્યા નહીં, ખાલી ગામમાં રહેતા હતા, ઓરડીમાં ભજન કરતા હતા, બીજું કાંઈ કરતા નહોતા. કાંઈ કથા વાર્તા નહીં, કશું જ નહીં. આવડતું નહોતું, કથા વાર્તા ક્યાંથી કરે? 5 માણસ ક્યાંથી આવે? પણ ખાલી ભજન કરતા હતા તો ભજનના પ્રતાપે ઓટોમેટિક ભગવાને વણિકોના હૃદયમાં પ્રેરણા કરી અને એ સામે ચાલીને સત્સંગી થઈ ગયા. તો આ શેનો પ્રતાપ છે? વાણીનો, આચરણનો પ્રતાપ છે. સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાત 237. આવો જ એક બીજો પણ પ્રસંગ છે. આ પ્રસંગ છે એ આપણે કઈ રીતે લીધો કે ન ભણેલા હોય પણ સદવર્તન વાળા હોય તો પણ સત્સંગ થાય. હવે આપણે એ જોઈએ કે ભણેલા હોય પણ સદવર્તન ન હોય તો સત્સંગ વધતો નથી. એટલે એક ગામમાં અનેક વિદ્વાન સંતો ગયા. તેઓએ અનેક શાસ્ત્રોનું પ્રમાણ આપી અને શાસ્ત્ર સંબંધી વાતો કરી
કે જીવ પાપ કર્મ કરે તો જમપુરીમાં દુઃખ ભોગવે છે, અને વાસના હોય તો જન્મ મરણ ગર્ભ વાસના દુઃખો પણ ભોગવે છે. આવી રીતે બધી શાસ્ત્ર અને અનુરૂપ બધી કથા વાર્તાઓ કરી ભગવાનનો આશરો કરે તેવા મનુષ્યને ભગવાન અક્ષરધામમાં તેડી જાય છે. એ જીવાત્મા શુદ્ધ થાય છે, અને માટે ભગવાનને રાજી કરવા માટે પાપનો ત્યાગ કરી ધર્મમાં રહી અને ભગવાનની ભક્તિ કરવી. સંતો કેવા છે? ભણેલા ગણેલા વિદ્વાન છે. ઉપદેશ ઘણો બધો આપ્યો, પણ આખા ગામમાંથી કોઈ સત્સંગી થવા તૈયાર થયું નહીં. કથા વાર્તા બહુ સારી કરી, ઉપદેશે સાચો આપ્યો, શાસ્ત્રને અનુરૂપ જ આપ્યો, પણ આખા ગામમાંથી કોઈ સત્સંગી થવા તૈયાર થયું નહીં. એટલે આ સંતો બધા વિદ્વાન નિરાશ થઈ પાછા ગઢપુર આવ્યા. મહારાજને કહ્યું કે મહારાજ, આ ગામમાં અમે ઘણા દિવસ સુધી રોકાણા, કથા વાર્તા કરી, અમે ખૂબ પ્રયત્ન કર્યો, ખૂબ પુરુષાર્થ કર્યો, પણ ગામમાંથી કોઈ સત્સંગી થવા તૈયાર થયું નથી. અમે અનેક શાસ્ત્રોના દ્રષ્ટાંત આપી અને એમને સમજાવ્યા તો પણ કોઈ સત્સંગી થતું નથી. માટે હવે તે ગામમાં કોઈ સંતથી સત્સંગ થાય એવું અમને લાગતું નથી. એટલે એમનો કહેવાનો તાત્પર્ય એ હતો કે આ ગામ ઉપર હવે ચોકડી મારી દેજો, અમારા પછી હવે બીજા કોઈ સંતોના મંડળને મોકલવાનો કોઈ અર્થ નથી, કારણ કે ગામમાં કઈ સત્સંગ થાય એવું નથી. એટલે આવી રીતે વિદ્વાન સંતો થોડા ગર્વથી બોલ્યા. એટલે સભામાં સંગીતને જાણનારા કેટલાક સંતો બેઠા હતા. તેમને મનમાં થયું કે કદાચ આપણે મહારાજને કહીએ અને આપણે ગામમાં જઈએ તો આપણને તો અનેક પ્રકારના રાગ રાગણીઓ ગાતા આવડે છે. જો લોકો ખુશ થશે, આપણી સાથે હેત બંધાશે, તો આપણે ધીરે ધીરે સત્સંગની વાતો કરાવી, ભગવાનનો નિશ્ચય કરાવી અને એમને સત્સંગી કરશું. એમણે તો હજી મહારાજને સંકલ્પ કર્યો નથી, ખાલી મનમાં સંકલ્પ જ થયો. મહારાજે અંતર્યામીપણે એ સંતોનો સંગીતજ્ઞ સંતોનો સંકલ્પ જાણી લીધો અને એમને મોકલ્યા. સંગીતને જાણનારા સંતો તે ગામના ચોરામાં જઈને ઉતર્યા છે. સંગીત શરૂ કરી અને અનેક પ્રકારની કળાઓ રજૂ કરવા લાગ્યા. ધીરે ધીરે ગામ લોકો એકત્રિત થવા લાગ્યા અને સંગીત સાંભળવા આવે. દરરોજ આવી રીતે નિયમ થઈ ગયો, દરરોજ સંગીત સાંભળવા માટે આવે. અને પછી ધીરે ધીરે પ્રચાર થઈ ગયો ગામમાં. અમુક લોકોએ બીજા લોકોને કહ્યું કે કેટલાક મહાત્માઓ આવ્યા છે, એ સારું વગાડે છે. એટલે પછી બીજા લોકોને પણ પ્રેરણા થઈ કે ચાલો આપણે જઈએ, શું છે જાણીએ. પણ એમાં કેટલાક દ્વેષી લોકો હતા, એમ કહેવા લાગ્યા કે સંગીત આવડે એમાં શું નવાઈ છે, એ કઈ સારું કહેવાય નહીં, એ તો નાટકવાળા હોય, એ પણ શીખતા હોય, એને ગાતા વગાડતા તો આવડતું હોય, એટલે એમાં કઈ નવાઈ કહેવાય નહીં. એટલે આ શબ્દો સંતોએ કાને સાંભળ્યા કે ખાલી સંગીત પીરસશું તો કોઈ સત્સંગી થશે નહીં. એટલે એકવાર એમણે સંગીતના હેતુથી બધાને ભેગા કર્યા અને સંગીત બંધ કરીને કથા વાર્તા ચાલુ કરી દીધી. રોજનો પ્રોગ્રામ કંઈક અલગ હતો અને આજે પ્રોગ્રામ કંઈક ચેન્જ થયો. એટલે થોડાક લોકો ઊભા થઈને પાછા ઘેર જતા રહ્યા. એને ગમ્યું નહીં, એને એ તો સંગીત સાંભળવા આવતા હતા, કે કથા વાર્તાનું કંઈ હતું નહીં. પાછા સંતો ગઢપુર આવ્યા. શ્રી હરિને વાત કરી કે આ ગામના લોકો તો અમને ભાટચાણ સમજીને સંગીત સાંભળવા આવતા હતા, પણ જેવી અમે સંગીતની રમઝટ બોલાવવાની બંધ કરી અને કથા વાર્તા ચાલુ કરી એટલે કોઈ આવવાનું બંધ થઈ ગયું, કોઈ સત્સંગી થવા માટે તૈયાર થયું નથી. એટલે આ ગામમાં કોઈ મુમુક્ષુ છે નહીં. શ્રી હરિ કહે છે કે તમે અને ભણેલા સંતો સત્સંગ કરાવવા માટે તો ગયા, પણ તમારું આચરણ જોઈ અને કોઈ સત્સંગી થતા નથી. શું કીધું? તમારું આચરણ જોઈને કોઈ સત્સંગી થતા નથી. આગળના સંતોને મોકલ્યા તો એમને કથા વાર્તા સારી આવડતી હતી, એનો ગર્વ હતો. તમને મોકલ્યા, તમને સંગીતનો ગર્વ હતો. એના કારણે તમારા ઉપદેશની અસર કોઈને થતી નથી.
હવે જોજો તે ગામમાં કેટલો સત્સંગ થાય છે. એમ કહી અને સભામાં અંતર્વૃત્તિ કરી અને બેઠેલા બે સંતો, અપાળાનંદ સ્વામી અને ક્યાંક કાનડાનંદ સ્વામી લખ્યું છે ને અહીંયા શાંતવાનંદ સ્વામી લખ્યું છે, જે હોય એ બે સંતોને મહારાજે પોતાની પાસે ઊભા કરી અને બોલાવ્યા અને એમને કહ્યું કે આ ગામડામાં તમારે જવાનું છે. કોને મોકલ્યા? અપાળાનંદ અને શાંતવાનંદ સ્વામી. તમારે ગામમાં જવાનું છે. ને સંતો કહે છે, મહારાજ અમને તો કથાય નથી આવડતી, સંગીત ગાતા વગાડતા પણ આવડતું નથી, તો અમારે ત્યાં જઈને કરવાનું શું છે? તો કીધું અમારામાં કોઈ આવડત જ નથી, તો અમારે ત્યાં ગામમાં જઈને પ્રયોજન શું છે? અમે ત્યાં શું સત્સંગ કરાવવાનું? મહારાજ કહે છે કે તમે ગઢપુરમાં રહીને શું કરો છો? સંતો કહે છે, મહારાજ તમારી મૂર્તિમાં અખંડ મનની વૃત્તિ રાખીને આખો દિવસ ધ્યાન ભજન કરીએ છીએ. શ્રી હરિ કહે છે તે ગામમાં જઈને તમારે તેમ જ કરવાનું છે, એમાં કાંઈ પરિવર્તન લાવવાનો નથી. તમને આવીને લોકો પૂછે તો તમારે ખાલી એટલો જ ઉત્તર આપવાનો કે ગઢપુરમાં પ્રગટ સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન છે, એમના દર્શન કરી એમના આશ્રિત બનો, સત્સંગી થાઓ તો અંતકાળે ભગવાનના ધામની પ્રાપ્તિ થશે. બસ બીજું કાંઈ બોલવાનું નથી. આ બે જ વાક્ય બોલતા આવડવા જોઈએ, બીજું કાંઈ શીખવાની જરૂર નથી. તો બંને સંતો શ્રી હરિની આજ્ઞા લઈ અને તે ગામમાં આવ્યા. ગામની ભાગોળે વડલો હતો. હવે ત્યાં નિવાસ કરી અને અખંડ ધ્યાન ભજનમાં બેસી જતા, બીજી કઈ પ્રવૃત્તિ કરતા નહીં. એટલે એકવાર ખેતર અને વાડીએથી ગામના લોકો ઘેરે જતા હતા, એટલે એમની દ્રષ્ટિ પડી કે આ કોઈ સાધુ સંતો આ વડ નીચે ધ્યાનમાં બેઠા છે. એટલે એમની દ્રષ્ટિ ગઈ, એટલે એને થયું હશે આવ્યા હશે અભ્યાગત સાધુ સંતો, આજે આવ્યા કાલ બીજે ગામ જતા રહેશે. એટલે એમણે કઈ બહુ પૂછતાછ કરી નહીં. બીજો દિવસ થયો, એમના ક્રમ પ્રમાણે પાછા ખેતરવાડીએથી પરવારી ઘરે જતા હતા. પાછી એમની દ્રષ્ટિ આ વડ નીચે બેઠેલા સંતો ઉપર પડી. એમણે જોયું કે આ ગઈકાલે જે રીતે સ્થિતિમાં બેઠા હતા એ જ પ્રમાણે બેઠા છે. પછી તો એમણે ગામમાં જઈ અને આગેવાનોને વાત કરી કે આવી રીતે કોઈ સાધુ સંતો આપણા ગામમાં આવ્યા છે, વડ નીચે બેસીને ભજન કરે છે. એટલે આગેવાનો પાછા વડ પાસે આવ્યા, સંતોને ધ્યાનમાંથી જગાડ્યા અને પૂછ્યું વૃત્તાંત, કોણ છો, ક્યાંથી આવ્યા છો, શેના માટે આવ્યા છો? સંતો કહે છે કે અત્યારે કળિયુગમાં ભગવાનનો અવતાર પૃથ્વી ઉપર થયો છે. એ ભગવાન ગઢપુરમાં બિરાજમાન છે અને એના ઘણા બધા ત્યાગી અને ગ્રહસ્થ અનુયાયીઓ છે અને અંતકાળે પોતાના ભક્તને દર્શન આપી અને અક્ષરધામમાં લઈ જાય છે. આટલું જ બોલ્યા. જે ભગવાને શીખવાડ્યું હતું એ ટેપ રેકોર્ડર ચાલુ કરી, બીજું કઈ નવું નહીં. હવે આ બધા ગામના આગેવાનોએ સંતોની નિખાલસ નિષ્કપટ વાણી સાંભળી એટલે તરત જ ગુણ આવ્યો. તો સંતનું, સાચા સંતનું લક્ષણ છે પોતામાં ન જોડે પણ ભગવાનમાં જોડે. પછી તો ધીરે ધીરે આ આગેવાનો દરરોજ સંતો પાસે આવી અને બેસવા લાગ્યા. અને એક દિવસ સંતોએ પ્રેમથી એ લોકોને કહ્યું કે તમે ગઢપુર આવો અમારી સાથે મહારાજના દર્શન કરવા. એટલે આગેવાનોએ હા પાડી, તૈયારી બતાવી કે હા કાંઈ વાંધો નહીં, અમે પણ તમારા ભગવાનના દર્શન કરવા માટે ગઢપુર આવશું. ધીરે ધીરે આખો સંઘ તૈયાર થઈ ગયો. પેલા આગેવાનોએ હા પાડી, પછી બધા સંઘમાં જેટલા ગામના મુખ્યો હતા બધાએ હા પાડી કે અમે ગઢપુર આવશું. પછી તો અપાળાનંદ સ્વામી અને શાંતવાનંદ સ્વામી આ બધા સંઘને લઈ અને ગામના સંઘને લઈને ગઢપુર આવી ગયા. મહારાજ લીમતરુ નીચે સભા ભરીને બેઠા હતા અને પેલા સંતો જે પેલા ઈ ગામમાં સત્સંગ કરાવવા ગયા હતા એ સભામાં જ બેઠા હતા. ક્યાં હોય બીજે? એ સભામાં જ બેઠા હતા. એમણે જોયું કે આ સાલું લાગે તો ઓલા ગામના જ લોકો છે, ખબર તો પડી જ જાય ને કે આપણે ગામમાં રહી આવ્યા છીએ, કઈ સત્સંગ કોઈ થતો નહોતો, એ જ ગામના બધા છે અને એ બધા અહીંયા આવ્યા. એટલે એમને બહુ આશ્ચર્ય થયું. અને પછી એમને પેલા સંતોએ અપાળાનંદ અને શાંતવાનંદ સ્વામીએ કહ્યું કે આ તો અમારા યોગમાં રહી અને સત્સંગી થવા માટે તૈયાર થયા છે
અને એને લઈ અને અમે ગઢપુર આવ્યા છીએ. તરત જ મહારાજે પેલા સંગીતજ્ઞ સંતોને, વિદ્વાન સંતોને ટકોર કરી કે આ જુઓ, આ શાંતવાનંદ સ્વામી અને અપાળાનંદ સ્વામીના વર્તનનો પ્રભાવ. શું કીધું? આ બે સાધુના વર્તનનો પ્રભાવ છે એટલે આ અહીંયા આવ્યા. અહીંયા કોઈ આવે એવા હતા નહીં. એટલે કહે છે કે આપણો સંપ્રદાય છે એ આ દ્રષ્ટાંત છે, જીવનનો પ્રસંગ છે, પણ આપણે શું શીખવાનું છે કે આપણું વર્તન જેટલું સારું હશે એટલો જ બીજા ઉપર પ્રભાવ પડશે. ખાલી વાતોથી કાંઈ થતું નથી. વાતો તો ડાયરા કરતા હોય એને સારી આવડે, પણ એનાથી કઈ જીવને સમાસ થાય, સત્સંગની સમજણ આવે, શું કરવું, શું ન કરવું, શું કેવી રીતે કરવું, એનું કાંઈ એને જ્ઞાન થાય નહીં. એટલે કહે છે કે સારા સંતો હોય, સત્ધર્મ વાળા, એના થકી જ સત્સંગની સાચી દિશામાં અભિવૃદ્ધિ થાય. અને જો સત્ધર્મ વાળા સંત જે સંપ્રદાયમાં ન હોય અથવા તો ઓછા હોય તો એ સંપ્રદાય ધીરે ધીરે ઘસાતો જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ કેશવમ દામોદરમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. આજના સંધ્યા પ્રસાદના યજમાન પદે જેમણે લાભ લીધો છે પરમ ભગવતી શ્રી સુરેશભાઈ ભૂઘાણી સ્વામી શ્રી પાસે પધારશે તથા પરમ ભગવત શ્રી ધીરુભાઈ વરુ દેવ આચાર્ય સંત સત્સંગની ખૂબ સારી સેવા એમનો સમગ્ર પરિવાર કરે છે. હજી વિશેષ સેવા કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ, ઘનશ્યામ મહારાજ. મને સ્વામી સાતમી દસમી હરાશે આત્મ દહોદી રાતે તો દેખે છો હાલો કઈ